તો કેમ છો વાળા મોજમાં? તો સ્વાગત છે તમારું ફરી એકવાર મસ્ત મજાના વ્લોગ વિડીયોમાં. આપણે બધાએ નાનપણમાં જ્યારે રજા હોય કે વેકેશન હોય ત્યારે પોતાના મમ્મી પપ્પાને એક જગ્યાએ ફરવા જવાની તો ચોક્કસ એટલે ચોક્કસ ફોર્સ કર્યું હશે, અને એ જગ્યા છે પ્રાણી સંગ્રહાલય. મેં તો જો કે મારા પપ્પાને બહુ રજા કે હોય ત્યારે મેં બહુ કીધું છે કે ભાઈ મારે પ્રાણી સંગ્રહાલયમાં જવું છે, સિંહ જોવો છે, વાઘ જોવો છે, અને તમે પણ એ કર્યું જ હશે. તો આજે હું અમારા સુરતમાં આવેલું સરથાણા જગતનાકા પાસે આવેલું એક પ્રાણી સંગ્રહાલય છે, તો આજે હું ત્યાં જવાનો છું. એટલે કે આજે હું અને નિક ત્યાં જવાના છીએ. તો આજે ટૂંકમાં પ્રાણી સંગ્રહાલયની મોજ કરાવવાના છીએ તમને. તો હવે થોડીક વારમાં અમે અત્યારે કેટલા 4:30 વાગ્યા છે, તો થોડીક વારમાં અમે જશું અને હું તમને પ્રાણી સંગ્રહાલયની મોજ કરાવીશ. તો ચાલો હવે નીકળીએ. એક જ મિનિટ હો, અંદર ન જવાનું આપણે જઈએ પણ આવે એવું છે. સારું લ્યો, આવજો અમે અંદર જ છીએ. જય મુરલીધર, જય ઠાકર. ફાઇનલી અમે અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં આવી ગયા છે. સરથાણા જગતનાકા પાસે આ પ્રાણી સંગ્રહાલય છે, અને જોઈ શકો છો તમે અહીંયા નોર્મલ નાસ્તાનું ને બધું છે સ્ટાર્ટિંગમાં જ બહાર. અને અહીંયા છે આપણા નિકાભાઈનું ચાર્ટર્ડ પ્લેન. ઓહો નિકા, ક્યારે લઈ લીધું આ પ્લેન? લીધેલું પણ આપી દીધું પાછું. આ ટૂંકમાં શો ઓફિસમાં બહાર રાખવામાં આવ્યું છે, અને બહુ મસ્ત દેખાય છે. કબૂતરાઓ સવારી કરે છે, તમે જોઈ શકો છો. હું દેખાડું તમને. જો માણસો તો ગયા તેલ લેવા આવ્યો, કબૂતરા જો ઓહો કબૂતરાઓની મોજ છે. જો ને SK405 અને અહીંયાથી તમારે ટિકિટ લેવાની રહેશે. જે અમારા કેકેભાઈ જાય છે અને ટિકિટ લેશે. ટિકિટની પ્રાઇસ કેટલી છે એ બધું આ બોર્ડ પર લખ્યું છે, તમે વાંચીશું. આપણે ગુજરાતીવાળા એટલે ગુજરાતી બાજુ જોવાનું. 30 રૂપિયા ટિકિટ છે પર પર્સન. કે તો તમને ઇન્ફોર્મેશન આપે છે, પણ 3 વર્ષની ઉપર હોય તો તમારે અલગથી ટિકિટ લેવાની, અને એક ટિકિટની પ્રાઇસ છે 30 રૂપિયા. ટિકિટ લેવાઈ ગઈ છે. હવે અમે જઈશું અંદર અને પછી મળીશું ઘણા બધા કેકેના રિલેટિવ્સ લોકો સાથે. સાલા મેરા પંચલાઈન તું બોલ દિયા રે. દેખી ગયો. આ એન્ટ્રન્સ છે, એની ટિકિટ સાથે તમારે અંદર. સો યસ, વી આર ગોઈંગ ટુ એન્ટર નાઉ. અહીંયા પ્રોબ્લેમ, સાલા વ્લોગિંગ ના ટિકિટ લઈ છે, આ લૂંટી જ લે. આ લોકોને તેમ હોય ને આપણા વિડીયો 1 મિલિયન ચાલ્યા જશે. અમે અંદર જતા હતા તો એણે કેમેરો જોયો કે આ લોકો ભાઈ વિડીયો ને બધું શૂટ કરે છે, તો એના માટે એણે કીધું કે તમારે સેપરેટ આના માટે ચાર્જ કરવો પડશે. તો ફાઇનલી સોર્ટ આઉટ. એવું કોઈ આપણે પૈસા આપવાના નથી એક્સ્ટ્રા. કેની ખુશી છો? એટલે એમાં હતું એવું કે પેલો કેમેરો હોય ને તો અલગથી ચાર્જેસ છે, મોબાઈલમાં ચાર્જ નથી. અચ્છા ઓકે, જો બચી ગયા આઈફોને બચાવ્યા આજ. તો ફાઇનલી યસ કે ખુશી છો? कैमरा था ना, उसका चार्ज है. थैंक यू भैया. हाँ कोई दिक्कत नहीं. आपका ड्यूटी है ना, आपको करना है. तो फाइनली કોઈ પણ ચાર્જ નથી આપવાના. કેની ખુશી જો ખાલી. તો ફાઇનલી અમે અંદર આવી ગયા છે. ઘણી મુશ્કેલો પછી બહુ દુવિધા. એટલે પહેલા આપણે આવતા પણ એવી રીતે કોઈ સેટઅપ નહીં હતું ને આપણા જોડે, એટલે એવી રીતે ખબર નહીં હતી કે લોકો પૈસા લેશે. ભાઈ આવું ખાય મમરા. યસ મમરા ખાય છે ભાઈ, મમરા. અત્યારે છે ને બધું નિરીક્ષણ કરી લેવાનું કે હું લાવવાનું, એટલે આ લોકોને હું ભાવે ને લાવવાનું. નેક્સ્ટ ટાઈમ આવીએ ને ત્યારે બેગ ભરીને બધું લેતા આવું ને એની ખવડાવતા આપણે શું કહેવાય વ્લોગ બનાવવું. ઓકે. જ્યારે પહેલાં આવેલા ને ત્યારે કંઈક અલગ ફિલિંગ હતી. જોકે ત્યારે તો અમે છે ને નાના હતા, એટલે હે ને 1-2 મહિને હે ને આવતા જ રહેતા. કારણ કે ત્યારે શું કહેવાય, આ પ્રાણી સંગ્રહાલયનો કોઈ ક્રેઝ જ અલગ હતો. ત્યારે એ જનરેશન ટાઈપ હતું ને, તો ત્યારે બધાને પ્રાણી સંગ્રહાલય જોવું. અત્યારે તો બધા ફોનમાં જ ફરી લે, એટલે ઓછું થઈ ગયું, ક્રેઝ ઓછો થઈ ગયો હે. પણ અત્યારે કેવી ફિલિંગ આવે નિકા? ઘણા ટાઈમ પછી, ખાસા ટાઈમ પછી આવ્યા છે, અને વાઇબ
ટોટલી ડિફરન્ટ. એન્ટ્રન્સ કરતા ને આથી તમને ખબર પડી જાય કે અહીંયા કંઈક અલગ છે, કારણ કે પહેલાં આવતા ત્યારે એક અલગ ફીલ થતું અને અત્યારે એક આવે ને તો એક વાઇબ અલગ જ છે. જો તમે અહીંયા આવો ને તો તમારે એક વાતનું ખાસ એટલે ખાસ ધ્યાન આપવું પડશે, નકર તમે મુશ્કેલીમાં પડી શકો. સ્વચ્છતા રાખજો. નાના હતા ને ત્યારે આવતા ને ત્યારે એટલા હરખા હતા ને અત્યારે એટલા જ હરખાઈ હોય, કારણ કે ઘણા ટાઈમ પછી જોઈએ ને એટલે. ઓ ભાઈ કઈ નથી, હવે ચાલતા ઉભા રહેવાથી કઈ મતલબ નહીં. ખાલી જ છે એમનું. હા ખાલી જ છે. આપણા બે આટું બનાવ્યું. ભાઈ મારે ન જવું હે એમાં, બિલકુલ નહીં. કઈ નહીં, માણસો કરતા જાનવર હારા હોય. એક જોરદાર વાત કેવું નહીં કા, જસ્ટ ઇમેજિન કર કે માણસ ગુનો કરે ને પછી પિંજરામાં જાય, અને આ બિચારા હોય તો કઈ કર્યું નથી તો બી સાલા પિંજરામાં નાખી દીધું. એ તો કુદરત છે બુરા, કુદરત. ભૂરા શું જોઈ? નામ કે નામ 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 ભાઈ, અને નામ નહીં ખબર. બરાબર, હવે ભૂલાઈ ગયું લાગે. ના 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 બોલી. શું છે? કાગડો. શું છે? રીચ છે ભાઈ. 1 point. ચાલ જા. પણ જો ને કેટલું જોરદાર છે પેલો રીચ છે, એની ઉપર કાગડો બેઠો હોય તો પેલો કઈ નહીં કરતો. એ તે બોર્ડ વાંચ્યું ને એટલે તને ખબર પડી. ના ના મમ્મી કસમ, તારા હમ તું મરે આજે. તને પેલો વાઘ ખાઈ જાય, મને ખબર જ હતી. તો અમે અત્યારે 5 વાગે આવ્યા છીએ. તો જો તમે સવારે આવતા હો તો એક વસ્તુ કરવા જેવી છે કે સવારે તમે જો આપણા ગુજરાતીમાં ખાસ છે કે નાસ્તો તો બધી જગ્યાએ હાથે હોય, તો થેપલા અને દહીં ને ચટણી મસ્ત મજાનું લાવજો. સવારે આવો, સવારે 9-10 વાગે આવી જજો. અને નોર્મલ અહીંયા બહુ મોટી જગ્યા છે, તો અહીંયા વાઘ, સિંહ, પક્ષી હજી અમે અડધું જ જોયું છે, તો એ બધું જોજો. અને પછી જો 12 વાગે 11:30 વાગે અને નાસ્તો કરવાનું મન હોય તો અહીંયા ગાર્ડન પણ છે. અમે અત્યારે ગાર્ડનમાં જ બેઠા છીએ, જોઈ લો તમે. એટલે બેસવાની સુવિધા છે ટૂંકમાં, તમે બેસીને આરામથી નાસ્તો પણ કરી શકો અને થોડી વાર રિલેક્સ થવું હોય ને તો એના માટે પણ તમે થઈ શકો આરામ.
સ્વચ્છતા જાળવવા માટે અમારા કેકેભાઈ બીજાએ નાખેલું હતું. કોન્ટેક્ટ કરો. બધા પબ્લિકને નિવેદન છે કે તમે કોઈ પણ સ્થળે જાઓ તો સ્વચ્છતા જાળવો. અહીંયા ને ત્યાં કચરો ના નાખશો, કારણ કે પ્રાણીઓ માટે ખૂબ હાનિકારક છે. શું છે? સફેદ હરણ. વાંચી લીધું. હરણ કે હાઈ કરે છે ને તો પેલું એને રિસ્પોન્સ આપે છે. જોયું તો લીધું મેં. હરણજી, હેલો ગાઈઝ, મારા વિડીયો જોતા રહેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ થોડું નાખજો. બહુ સારા છે આ લોકો આપણા કરતા તો. શું કહેવું નિકા? યસ, બહુ એટલે બહુ. જો પાસે આવ્યું અલા એ બિચારું હોય ને પેલો શું કહેવાય નાસ્તાની વાટે છે. તો વાલાઓ તમે બધા અહીંયા આવો તો ખાસ ધ્યાન રાખજો કે એ હરણના બહુ બધા જાતિ છે. તો ઘરેથી એને કંઈ નાસ્તો લેતા આવજો, અથવા અહીંયા વેફર્સ મળે છે તો વેફર્સ પણ એમના માટે લઈ આવજો. આ છે શું છે? શાહ મુર્ગ. બાય. બોલ બુરાની વિશેષતા શું છે? આની ખાસિયત એ છે કે આને પક્ષીમાં ગણવામાં આવે પણ એ ઉડી નહીં શકે. એવું એની ખાસિયત, હા. અને હે ને પક્ષીઓમાં કાઉન્ટ કરવામાં આવે પણ એને ઉડી નહીં શકે. તો આ પેલું આપણે ચકલી ઉડે ફૂર રમીએ એમાં આ નહીં ચાલે ને? ના, ઓકે. ઓફિશિયલી ચાલે, પ્રેક્ટિકલી પોસિબલ નથી. એટલે આજે તમે જોઈ રહ્યા છો એનું નામ બહુ જ અજીબ. હરણ જેવું લાગે કે? લાગે તો સેમ ટુ સેમ હરણ જ. હા, પણ એનું નામ અલગ છે. શું છે બુરા એનું નામ? ચંપા. ના, એનું નામ ચંપા નથી. એનું નામ છે, મને તો હરણ જ લાગે. ચિત્તલ. સાચું કહું તો પહેલી વાર મેં નામ સાંભળ્યું. એટલે આમાં શું છે, પ્રાણીઓ તો બધા હરણમાં જ ગણાય પણ આ બધા બ્રીડ છે એના, અલગ અલગ બ્રીડ, જાતિઓ. હા, એટલે બ્રીડ ને જાતિ કહેવાય. કોને પૂછે ઇંગ્લિશ? હમરે ઇંગ્લિશના પીરિયડ મેં કોઈ દાડો સ્કૂલમાં ભર્યા જ નથી. આ નિકો છે ને એ છે હું પોપટ. પોપટ જો ધાણી ખાઈએ, જો ધાણી ખાઈએ ભાઈ સાહેબ, આપી ધાણી ખાઈએ. બોલ લેવલ પોપડા ધાણી ખાતા થઈ ગયેલા છે. એટલે પોપટ જ છે પણ એની અલગ અલગ પ્રજાતિ છે એમ ને? બ્રીડ. ગુડ વન બુરા, ગુડ વન. તું શીખે છે. ઘરમાં હળી મળીને રહ્યો આ લોકોની જેમ. જો કેટલા બધા છે અને તમે બધા બાધ્યા જ કરતા હો. કેટલા બધા છે કે બસ કાંઈ લેજો. આ છે રૂપેરી. કઈ નહીં, વન મોર. મોર બોલે. ભાઈ સાહેબ મોર. આ શું કહેવાય આપણે ગામડામાં બહુ જોઈએ. ગામડામાં તો એમનું ખેતરોમાં રખડતા હોય. સફેદ મોર હે ને? આ કેકે જેવા છે, હરખી નાનો બે ગમે તે લટકી પડે.
આ છે અમારી ફેવરિટ જગ્યા કેન્ટીન. ભૂખ લાગે એટલે તૂટી જ પડવાનું. નિકા અત્યારે ભૂખ લાગી ગઈ ને સાચું કે બહુ પેલા કીધું તો ખરી ના યાર, પેલા લોકોને ખાતા જોઈને ભૂખ લાગી. તો આ છે કેન્ટીન. અહીંયા તમે જો ઘરેથી નાસ્તો કરીને આવ્યો હોય તો તમે કરી શકો. અહીંયા છે ને બીજી એક સારી સુવિધા પણ છે. જો તમારા ઘરમાં કોઈ અપંગ હોય ને એને ફરવાની ઈચ્છા હોય ને તો એ લોકોએ વ્હીલચેર અહીંયા અવેલેબલ કરાવી છે. તો જો તમારે કોઈ હોય તો તમે આવી શકો અને એમને પણ અહીંયા મજા માણી શકો. તો આ જ હતો પ્રાણી સંગ્રહાલયનો નાનો આમતો સફર. અને આમાં તમને એડ કરતાં કહી દઉં તો કે જ્યાં મગર છે અને એના સિવાય ત્યાં હિપોપોટેમસ ને એ પણ બધા પ્રાણીઓ હતા. તો એમાં અમે ગયા ત્યારે એમાં એવું થયું કે 5:30-6 વાગે શું કહેવાય એ જગ્યા બંધ થઈ જતી હતી. એટલે એ એક સેક્શન છે એ બંધ થઈ ગયું હતું. તો એ અમારાથી ના લેવાનું. પણ કંઈ વાંધો નહીં, તમે ક્યારેક જાઓ અને એટલે આ જ જગ્યાએ જાઓ તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને બસ મોજ કરો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં. તો પ્રેમથી બોલો જય દ્વારકાધીશ.